આટલી નાનકડી જિંદગી આ તો થકવી દે એટલે લાંબી લાગે. થકવી દે ને એટલે લાંબી લાગે, બાકી લાંબી છે નહીં. આપણી 100 વર્ષની જિંદગીમાં 50 વર્ષ તો નિંદરમાં જાય, 50 વર્ષ રાયતું જાય, 50 વર્ષ નિંદરમાં જાય. વાહે વૈદા 50, એમાં 25 વર્ષના થાય તે વ્યવહાર હાથમાં આવે. વાહે વૈદા પતિ આ 20 રમે છે, એમાં લાંબુ કાઢી લેવાનું છે, આમ ફટકા મારો આમ ફટકા મારો, આ ગોટો 25 વર્ષમાં ભરવાનો છે. હાવ આટલી નાનકડી જિંદગી, પણ જેને જેને જોઈ છે, જેને જેને માણી છે, જેને જેને જાણી છે, એને જુદી જુદી દેખાણી. દાખલા તરીકે કવિ કલાકાર કહે, અમને અમારો કલાકારનો જીવ છે જીતુપુરી, હું ત્યાં શરૂઆત કરું કે કવિ કલાકાર કહે જિંદગી જુઓ એક કવિતા છે. કવિ કલાકાર કહે જિંદગી જુઓ એક કવિતા છે. યોદ્ધો કહે મહાયુદ્ધ છે, કોઈ અહીં હાર્યા છે તો કોઈ જીતા છે. દરિયો ખેડતો કહે ખારવો, જિંદગી દરિયો ખારો છે. ત્યાં જજની સંગે વકીલ બોલ્યા કે અસીલ દલીલનો મારો છે. જિંદગી તો અસીલ દલીલ ને દલાલ વકીલાત ને. જજની સંગે વકીલ બોલ્યા અસીલ દલીલનો મારો છે. સાધુ સંન્યાસી તપસી બોલ્યા કે જિંદગી ધકતી ધૂણી છે. સાધુ સંન્યાસી તપસી બોલ્યા જિંદગી ધકતી ધૂણી છે. તો ખંભે કોથળો અને મજૂર બોલ્યો કે જિંદગી તો વેઠીની ગુણી છે. જિંદગી વેઠની ગુણી છે. તો શેઠિયા સંગે કહે દલાલી, જિંદગી તેજી મંદી છે. શેઠિયા સંગે કહે દલાલી, જિંદગી તેજી મંદી છે. તો મરક મરક કરી અને બાળક બોલ્યું કે જિંદગી તો મસ્ત આનંદી છે. બાળકને ખબર છે આનંદ કે નહીં કહેવાય, કારણ કે ગલઢા છે ને, ગલઢા એ ભૂતકાળમાં રમે. અમારા સમયમાં આમ હતું ને, અમારા સમયમાં તેમ હતું ને, અમારા સમયમાં આમ હતું. એ બધી ભૂતકાળમાં જ રીમે રાખે. આખો દી એની જ વાત ભૂતકાળની. અમારે આમ હતું ને, અમારે આમ હતું ને, અમારે આમ હતું. અટાણ પ્રજા બગડી ગઈ ને, આમ થયું દીકરું પૂછડું. સતત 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 ભૂતકાળી માલિકો રીએ એ ગલઢા. જુવાન શું કરે, ભવિષ્યમાં આમ કરી નાખે ને, તેમ કરી નાખે ને, આમ કરી નાખે ને, વાં પહોંચી જાય ને, ઓલું પૂરું એટલું ભણી લે ને, વાં પહોંચી જાય ને, આ પ્રાપ્ત કરી લે, ઓલું પ્રાપ્ત કર્યું ને, હવે ઓલું પ્રાપ્ત કરી લે. ગલઢા ભૂતકાળમાં રહીએ. જુવાન છે એ ભવિષ્યકાળમાં રહીએ. ફક્ત જિંદગી જીવતા હોય તો બાળક, કારણ કે વર્તમાન કાળમાં રહીએ, એની પાસે નથી ભૂતકાળ કે નથી ભવિષ્યકાળ. તો મરક મરક કરી અને બાળક બોલ્યું કે જિંદગી મસ્ત આનંદી છે. તો કહે ચારણ લાખન, સુનો સજનો, મારે વાત મરમની કેવી છે. જેને જેવી લાગી એવી, પણ આ જિંદગી જીવવા જેવી છે. આ જિંદગી જીવવા જેવી છે.